રાવપુરા વિસ્તારમાં પાણી ભરાયા છે, રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે. તો વધુ માહિતી માટે સંવાદદાતા હાર્દિક વડોદરાથી લાઈવ જોડાયા છે, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. હાર્દિક, શું માહિતી છે? અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે વડોદરામાં, શરૂઆતી વરસાદમાં એક કલાકની અંદર જ. જો વડોદરા શહેરની વાત કરીએ તો એક મહિના બાદ ફરી એક વખત પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હોય ત્યાં પ્રકારના દ્રશ્યો જે છે તે વડોદરા શહેરમાં જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો તે શહેરના રાવપુરા વિસ્તારના દ્રશ્યો છે, અને રાવપુરા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હોય ત્યાં પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઉલ્લેખનીય બાબત છે કે આપણે અગાઉ દર્શકોને કીધું પ્રમાણે કે જે પૂરની પરિસ્થિતિ છે એટલે કે કુદરત છે તેને વડોદરા મહાનગરપાલિકાને એક મહિનાનો સમય આપ્યો હતો, પરંતુ એક મહિનાનો સમય વીતી ગયો, વડોદરા મહાનગરપાલિકાએ પોતાની ઊંઘ ન ઉડાડી અને એનું જે પરિણામ જે છે તે ન્યૂઝ 18 ગુજરાતીના દર્શકો જે છે પોતાની ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છે. રાવપુરા વિસ્તાર આ મુખ્ય બજાર કહેવામાં આવે છે, અને મુખ્ય બજારના વેપારીઓ છેલ્લા ઘણા વર્ષોથી આ જ પ્રકારની પરિસ્થિતિ છે તેનો સામનો કરતા હોય છે. વેપારીઓની અનેક વખત રજૂઆત થઈ, પરંતુ વડોદરા મહાનગરપાલિકાની ઊંઘ જે છે તે ઉડવા તૈયાર નથી, અને એના જ કારણે વેપારીઓએ લાખો કરોડો રૂપિયાનું નુકસાન જે છે તે વેઠવાનો વારો આવતો હોય છે. જોઈ શકાય છે દુકાનો ટપોટપ દુકાનો બંધ કરીને જે વેપારીઓ છે તેઓ પોતપોતાના ઘરે પહોંચી ગયા છે, અને દુકાનની અંદર રહેલો જે માલ સામાન છે તે સહી સલામત ખસેડી દેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય બાબત છે કે આ તે રાવપુરા વિસ્તારની વાત, પરંતુ શહેરના મોટા ભાગના વિસ્તાર જે છે ત્યાં જળબંબાકારની સ્થિતિ છે તેનું નિર્માણ થયું છે, અને નીચાણવાળા વિસ્તારના જે લોકો છે તેમની મુશ્કેલીમાં ચોક્કસથી વધારો થયો છે. કારણ કે છેલ્લા 1.5-2 કલાકથી વરસાદ જે છે તે અવિરત વરસી રહ્યો છે, અને અવિરત વરસાદ વરસી રહ્યો છે એના કારણે જે પૂરની પરિસ્થિતિ છે તેનું નિર્માણ જે છે તે ફરી એક વખત વડોદરા શહેરમાં થયું છે. જો આ જ રીતે વરસાદ જે છે તે વરસતો રહેશે તો ગયા વખતે જે પૂર આવ્યું હતું એ જ પૂરની પરિસ્થિતિનો સામનો જો છે તે વડોદરા વાસીઓ કરવો પડે તો નવાઈ નહીં. કારણ કે પ્રી મોન્સૂન કામગીરી જો થઈ હોત તો આ પરિસ્થિતિ ન થઈ હોત. કીધું પ્રમાણે કે આ વર્ષની વાત નથી, પરંતુ દર વર્ષે વડોદરા વાસીઓ અને ખાસ કરીને રાવપુરા વિસ્તારના જે વેપારીઓ છે તેઓ આ જ પ્રકારની હાલાકી જે છે તેનો સામનો કરતા હોય છે. એટલે આજે વરસાદ જે છે તે વડોદરા વાસીઓ માટે અત્યારે આફતનો વરસાદ સાબિત થતો હોય તેમ લાગી રહ્યું છે. લોકના હાર્દિક, એક મોટો પ્રશ્ન અહીં એ પણ બની રહ્યો છે કે વડોદરા એટલું મોટું શહેર છે, પ્રી મોન્સૂનની કામગીરી પાછળ કરોડો રૂપિયા ખર્ચ થાય છે, તો એ પૈસા જાય છે ક્યાં જો આ પ્રકારની કામગીરી થઈ હોય? બિલકુલ, પ્રી મોન્સૂન કામગીરી પાછળ કરોડો જે ખર્ચવામાં આવે છે એ કરોડો રૂપિયા કાં તો પછી અધિકારીઓ અને નેતાઓના ખિસ્સામાં જાય છે, કાં તો પછી આ રીતે પાણીમાં જાય છે. કારણ કે જો પ્રી મોન્સૂન કામગીરી જે છે તે કરવામાં આવી હોત તો પછી આ રીતે જે વડોદરાના રસ્તાઓ છે તે વરસાદી પાણી જે છે તે ન ફરી વળ્યા હોત. વડોદરા મહાનગરપાલિકામાં જે ભ્રષ્ટાચારની નીતિ છે અને એ નીતિ એ હદે વધી ગઈ છે કે નાગરિકોની પરવા જાણે સત્તાધીશોને અને અધિકારીઓને હોય ના તેમ તે વર્તન કરી રહ્યા છે. આ અંગે જો નાગરિક રજૂઆત કરવા જાય તો તેની સાથે તોછડી ભાષામાં વર્તન કરવામાં આવે છે. એટલે વડોદરા વાસીઓ માટે સૌથી મોટો સવાલ એ છે કે ફરિયાદ કરવી તો કોને કરવી? અધિકારીઓને કરવી, નેતાઓને કરવી કે પછી કુદરતને કરવી? એટલે વડોદરા વાસીઓ અત્યારે મૂંઝવણમાં મુકાયા છે. કારણ કે આ પરિસ્થિતિ જે છે એ વડોદરા વાસીઓ માટે ખૂબ જ કપરી પરિસ્થિતિ છે. અધિકારીઓ નેતાઓ અત્યારે પોતાના કેબિનમાં બેઠા હશે, કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ પરથી સ્થિતિનો તાગ મેળવતા હશે, પરંતુ તેઓ ગ્રાઉન્ડ લેવલ પર આવે ત્યારે તેમને ખબર પડે કે વડોદરા વાસીઓ જે છે તે આવા વરસાદમાં કયા પ્રકારની હાલાકી જે છે તે વેઠી રહ્યા છે. લુમણા, બિલકુલ હાર્દિક, એક મહત્વની વાત અત્યારે આપે એ કરી કે જ્યારે લોકો પૂછે છે ત્યારે તંત્ર તેમને યોગ્ય જવાબ નથી આપતું, અને આપની પાછળ કેટલાક લોકો પણ જોવા મળી રહ્યા છે, તેમની પાસેથી પણ તેમની પરિસ્થિતિ જાણવાનો પ્રયાસ કરશો જે હાલાકી તેમને થઈ રહી છે, તંત્ર જાણે કે કેટલા હેરાન છે લોકો. બિલકુલ, અહીંયા કેટલા લોકો ઉભા છે તેમની સાથે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું. મોટાભાઈ, તમે વેપારી છો, શું કહેશો? અત્યારે ભાગશો કોઈ મતલબ નથી, તંત્રને રજૂઆત કરીને થાક્યા છો. લુમના, અત્યારે આજે વેપારીઓ છે અત્યારે કઈ પણ બોલવાનો ઇનકાર કરી રહ્યા છે, અને સ્વાભાવિક વાત છે એમને આ જગ્યા પર પોતાનો કામ ધંધો કરવાનો છે, વ્યવસાય કરવાનો છે. જો વેપારીઓ તંત્રના વિરુદ્ધમાં બોલશે તો તંત્ર જે છે ત્યાં વેપારીઓને હેરાન પરેશાન કરી મૂકશે. એટલે વડોદરા વાસીઓ અત્યારે લાચાર બન્યા હોય ત્યાં પ્રકારની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. લુમણા, બિલકુલ હાર્દિક, લોકો લાચાર બન્યા છે, હેરાન પરેશાન થઈ રહ્યા છે, અનેક વિસ્તારોના ગરનાળા પણ બંધ કરવા પડ્યા છે. કયા કયા વિસ્તાર છે વડોદરાના હાર્દિક કે જ્યાં બહુ જ પાણી ભરાયું હોય અને આ પ્રકારથી લોકો પરેશાન થઈ રહ્યા હોય? મુખ્ય ગણનારું કહેવાય છે, જે પશ્ચિમ વિસ્તાર છે તેને પૂર્વ વિસ્તારમાંથી જોડવાનું કામ કરે છે. તે અલકાપુરી ગણનારું થોડી વાર પહેલા જ બંધ કરવામાં આવ્યું છે. એના પછી જેતલપુર ગણનારાની વાત કરીએ તો જેતલપુર ગણનારું જે છે તે બંધ કરવામાં આવ્યું છે. પ્રિય લક્ષ્મી મિલ વાળું જે ગણનારું છે એ પ્રિય લક્ષ્મી મિલનું ગણનારું છે તે પણ બંધ કરવામાં આવ્યું છે. બીજી વાત કરીએ કે મેં કીધું પ્રમાણે કે વિશ્વામિત્રીની જે સફારી છે એ 20 ફૂટ સુધી પહોંચવાની તૈયારીમાં છે.
એટલે જે નીચાણવાળા વિસ્તાર છે કે તલસઠ છે, જામવા છે, મકરપુરા છે, તલસાલી છે, એના સહિતના કલાલી સહિતના જે જુદા જુદા વિસ્તાર છે, કારેલીબાગ, જલારામ નગર છે, તે તમામ જગ્યા પર જે ઝુંપડપટ્ટી એરિયા છે ત્યાં પણ વરસાદી પાણી જે છે તે ભરાવાની શરૂઆત જે છે તે થઈ ગઈ છે. ઉલ્લેખનીય બાબત છે કે રસ્તો જે છે સુમ સડક જોઈ શકાય છે. એકલ દોકલ વાહન ચાલક છે તે પોતાના જીવનના જોખમે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. આ રસ્તો એ જ છે કે જ્યાં સામાન્ય દિવસ હોય ત્યારે હજારોની સંખ્યામાં લોકો અવરજવર કરતા હોય છે, આ જગ્યા પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે, પરંતુ આજે વરસાદ વરસ્યો તેમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ અને જળબંબાકારની સ્થિતિ વચ્ચે અત્યારે રસ્તો જે છે તે સુમ સડક બન્યો હોય તેમ લાગી રહ્યું છે. અને પછી વેપારીઓ હોય કે પછી સામાન્ય નાગરિકો હોય, તમામે તમામ લોકો જે છે પોતાના ઘરમાં બેસી રહેવા માટે મજબૂર બન્યા હોય ત્યાં પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ જે છે તે વડોદરા શહેરમાં થયું છે. લોકના બિલકુલ હાર્દિક, જ્યારે સામાન્ય દિવસો હોય છે ત્યારે સ્માર્ટ સિટીની વાત કરવામાં આવતી હોય છે, પરંતુ આ સ્માર્ટ સિટીના દ્રશ્યો કંઈક અલગ જ છે. તો આપ જોડાયેલા રહેશો, અમી રાવત જોડાયા છે અમીર સાથે, તેમની સાથે ચર્ચા કરીએ. જી બેન, જે પ્રકારના દ્રશ્યો અત્યારે શરૂઆતી વરસાદમાં વડોદરામાં સામે આવી રહ્યા છે, આપ શું કહેશો? વડોદરા શહેરના તંત્ર પર ખૂબ મને આક્રોશ બી છે અને વડોદરા શહેરના નાગરિકો જે હવે વરસાદના નામથી ડરવા લાગ્યા છે, ફફડવા લાગ્યા છે, એ લોકો પર મને દયા બી આવે છે. કારણ કે વડોદરા શહેરમાં 2 કે 3 ઇંચ વરસાદ થાય ને લોકલાઇઝ ફ્લડિંગ થઈ અને આખું શહેર જળબંબાકાર થાય ને બે શહેરમાં હોડીઓ લઈ જવી પડે એવી પરિસ્થિતિ છે. કાલે ઉપરવાસમાં 3-4 ઇંચ વરસાદ થયો, વિશ્વામિત્રી નદી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળી, આખી રાત એલર્ટ રહ્યા લોકો, પોતાની ગાડીઓ બ્રિજ પર મૂકી અને હવે આજે અહીંયા શહેરમાં વરસાદ પડવાથી તમામ જગ્યાએ પાણી ને જળબંબાકારની પરિસ્થિતિ છે. પણ વડોદરા શહેરના જે શાસકો છે એ લોકોની આંખ નથી ઉગડતી. 24 જુલાઈએ વરસાદ પડ્યો, 26 ઓગસ્ટે પૂર આવ્યું અને હવે આ પાછી આજે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આ એક બી પૂરમાંથી કોઈ બી શીખ લઈને નદી નાળા કાંસોમાં જે પાણી પહોંચતા નથી એ જઈ શકે એનું વ્યવસ્થા કે આયોજન નથી કરી. ઇનફેક્ટ જે સ્માર્ટ સિટીની વાત કરે છે જેમાં કમાન્ડ કંટ્રોલ સેન્ટર બનાવ્યું છે, જ્યારથી એ બન્યું છે 7 વર્ષથી 58 જગ્યા એવી છે જ્યાં લોકલાઇઝ ફ્લડિંગ થાય છે અને 7 વર્ષમાં એનો કોઈ નિવેડો જ નથી લાવ્યા લોકો. વડોદરા શહેરમાં પૂર આવ્યું, આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરા શહેરમાં હતા પણ પૂરના આ દિન સુધી કોઈ રાહતના પેકેજની એનાઉન્સમેન્ટ નથી થઈ કેન્દ્ર સરકાર દ્વારા, એની ચિંતા નથી કરી. વડોદરા શહેરમાં કેશડોલના નામે 300 રૂપિયા પર પર્સન અને 2500 ઘર વકરીને આપ્યા, જ્યારે દરેક ઘરમાં 1,00,000 રૂપિયાનું નુકસાન થયું છે. અને આ માનવ સર્જિત પૂર છે, કારણ કે જે રીતના આડેધડ ઝોન ફેર કરીને નદી કિનારે બધી જ કોતરો પૂરવામાં આવી છે, નદીને અત્યારે સાંકળી એક નાની ચેનલ જેવી બનાવી દીધી છે, જેના ફલસ્વરૂપ વડોદરા શહેરમાં પાણી ફરી વળ્યા હતા. આ માનવ સર્જિત, ભાજપ સર્જિત પૂરને માટે કોઈ રાહતનું પેકેજ એનાઉન્સ નથી કર્યું. એક એક ઘરમાં 1,00,000 રૂપિયાનું નુકસાન થયું છે. અમારી ડિમાન્ડ છે, આજે અમે મુખ્યમંત્રીને પત્ર બી લખ્યો છે, અમારી ડિમાન્ડ એ છે કે આ તમામનું એક્ચ્યુઅલ લોસનો સર્વે થાય ને તમામને કમ્પન્સેશન મળવું જોઈએ અને એ લોકોને રાહતનું પેકેજ આપવું જોઈએ. જે શહેરમાં એક એક વર્ષમાં 3-3 વાર આ રીતના પાણી ભરાતા હોય ત્યાંના નાગરિકોનો વિકાસ કઈ રીતના શક્ય છે? ભારતીય જનતા પાર્ટીના નેતાઓના આંખે તો ભ્રષ્ટાચારના પટ્ટા છે, કારણ કે એ લોકોએ 1,00,000,000 રૂપિયાની ખાઈકી કરીને નદીના ઝોન ફેર કરી નાખ્યા, બિલ્ડરોએ પૈસા કમાઈને જમીનો વેચી કાઢી, ત્યાંની વચ્ચે એ લોકોએ બી 1,00,000,000 રૂપિયા કમાયા. પણ અત્યારે હાલાકી તો વડોદરા શહેરના નાગરિકો ભોગવી રહ્યા છે. અને એ જ રીતના સ્ટોર્મ વોટર ડ્રેનની વાત કરીએ તો લગભગ 1,200 કરોડ 10 વર્ષમાં ખર્ચો થયો, દર વર્ષે 7 કરોડ તો એના મેન્ટેનન્સમાં ખર્ચો થાય છે. તેમ છતાં એક જ વરસાદ 2 ઇંચ વરસાદ પડે ને વડોદરા શહેર જળબંપાકાર થાય છે, તો આ પૈસા ગયા ક્યાં? કોકેતાનો હિસાબ આપવો પડશે. એ તો 30 વર્ષથી ભાજપનું શાસન છે. પહેલું ઝોન ફેર 1996માં 30 લાખ ચોરસ ફૂટનું થયું, એના પછી 25 વારથી વધુ વાર ઝોન ફેર. બિલકુલ અભિબેન, આભાર અમારી સાથે જોડાવા બદલ. હાર્દિક પણ સતત જોડાયેલા છે અમારી સાથે. હાર્દિક, જે પ્રકારથી અત્યારે અમીર રાવતજીએ પણ વાત કરી અને કહ્યું કે આ જે શાસકો છે, તંત્ર છે, તે ધ્યાન નથી આપી રહ્યા અને તેના કારણે આ પરિસ્થિતિ છે, શું કહેશો? જો તમે પહેલા છે વડોદરા સ્માર્ટ સિટીની વાત કરી હતી, પરંતુ હું તમને કહી દઉં કે વડોદરા સ્માર્ટ સિટીની માત્ર વાતો છે અને જે ઓવર સ્માર્ટ સત્તાધીશો છે
તેમના પાપે જ આ પ્રકારની પરિસ્થિતિ છે, તેનું નિર્માણ થતું હોય છે. અત્યારે ફરી વખત દ્રશ્યો જે છે તે બતાવી રહ્યા છે કે આ રાવપુરા વિસ્તારના દ્રશ્યો છે અને રાવપુરામાં આ પ્રકારની પરિસ્થિતિ છે, તેનું નિર્માણ થયું છે. અને મેં કીધું પ્રમાણે કે જુદા જુદા વિસ્તાર આ સુભાનપુરા વિસ્તારમાંથી ન્યૂઝ 18 ગુજરાતીના એક દર્શક છે, તેમના દ્વારા એક વિડીયો મોકલવામાં આવ્યો છે કે સુભાનપુરા વિસ્તારમાં જે સોસાયટીઓ છે તે સોસાયટીઓમાં પાણી ભરવાની શરૂઆત જે છે તે થઈ ગઈ છે. કલાલી વિસ્તાર છે, વડસર વિસ્તાર છે, ત્યાં જે આસપાસની સોસાયટીઓ છે એ સોસાયટીઓમાં પ્રવેશ કરવાનો જે રસ્તો હોય છે એ રસ્તા ઉપર જે છે તે પાણી ભરવાની શરૂઆત થઈ ગઈ છે.